હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરવાની છું ઉપવાસમાં ખવાતી ફરાળી અને ટેસ્ટી સ્પાઇસી મોરૈયાની ખીચડી। આ ખીચડી બનાવવામાં ખૂબ જ ઇઝી છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। અહીં મેં 1 કપ જેટલો મોરૈયો લીધો છે, જેને વ્રતના ચાવલ એવું પણ કહેવામાં આવે છે। તો આ રીતે મોરૈયાને થોડું પાણી નાખી અને સારી રીતે આપણે તેને ફર્સ્ટ વોશ કરી લેવાનો છે। તો મેં થોડું એના અંદર પાણી એડ કર્યું છે અને આ રીતે હાથ ફેરવી અને આપણે સારી રીતે તેને વોશ કરી લઈશું। હવે એક પેનની અંદર મેં પીનટ ઓઇલ એટલે કે સિંગ તેલ લીધું છે। તો હવે તેની અંદર 1 ચમચી ભરીને જીરું એડ કરી દેવાનું છે। જીરું થોડું તતડી જાય એટલે તેની અંદર આ રીતે થોડી ગ્રીન ચીલી એટલે કે લીલા મરચાં અને કરી લીવ્સ એડ કરી દઈશું। તમે લીલા મરચાં વધારે પણ નાખી શકો છો। હવે આ બધી વસ્તુને 2-3 મિનિટ સુધી સાંતળી અને તેની અંદર આ રીતે 1/4 કપ જેટલા ઝીણા ઝીણા ચોપ કરેલા પટેટોસ એટલે કે બટાકા એડ કરવાના છે। તમને બટાકા પસંદ ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો। હવે બટાકાને સારી રીતે સાંતળી લઈશું। બટાકા થોડા સંતળાઈ જાય એટલે તેની અંદર આપણે જે વોશ કરેલો મોરૈયો હતો તે એડ કરી દેવાનો છે। ઘણા લોકો તેને મોરિયો પણ કહે છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં તેને મોરૈયો કહેવામાં આવે છે। હવે તેની અંદર બીજા મસાલા એડ કરી દઈશું। તેમાં હળદર, લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે। આપણે આ ફરાળ માટે બનાવીએ છીએ, તો હું તેની અંદર બીજું કંઈ એડ કરવાની નથી, પરંતુ જો તમે બીજી કોઈ વસ્તુ ખાતા હોય લાઈક બીજા કોઈ મસાલા તો તમે તેને એડ કરી શકો છો। હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેની અંદર 1.5 કપ જેટલું પાણી એડ કરી દઈશું। 1.5 કપ જેટલું પાણી એડ કર્યા પછી આપણે તેને સારી રીતે હલાવી લઈશું। હલાવ્યા પછી તેને કવર કરી અને સારી રીતે આપણે તેને કૂક થવા દેવાના છે। આપણે જે રીતે રાઈસ બનાવીએ છીએ બસ તે રીતે જ આ સરસ રીતે કૂક થવા દેવાનું છે। તમે જોઈ શકો છો કે રાઈસની જેમ તે સરસ રીતે ફૂલી જશે અને જે બધું પાણી છે એ કમ્પ્લીટલી સોક થઈ જશે। તો આપણી ખીચડી રેડી થઈ ગઈ છે। આને તમે દહીં અથવા તો છાશની સાથે સર્વ કરી શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો હવે આપણે તેને સર્વ કરી લઈશું। જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। સબસ્ક્રાઇબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તેને દબાવી લો, જેથી કરીને મારી ચેનલની રેગ્યુલર અપડેટ્સ તમને મળતી રહે। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। બાય।